ભાઈજુભાઈ પરમાર, સમાજ અગ્રણી, ભાવનગર. આજનું આ દુઃખદ ઘટના જે બની છે, જે લઠ્ઠાકાંડ થયો ભાવનગરની અંદર, એ બહુ શરમજનક કહેવાય. માટે સરકારશ્રીને વિનંતી કરીએ કે આની પાછળ જે કાંઈ કોઈ હોય એને વિશેષ એની પાછળ પગલાં લઈ અને આનો જે ન્યાય છે એ અહીંયા સુધી પહોંચે અને એનું જે મૃત્યુ છે એ સાર્થક ગણાય. એમના ઘરે નાના નાના બાળકો છે, બે નાની ઉંમરમાં ગુજરી ગયો છે. માટે સરકારશ્રીને એક વિનંતી કરવી કે ભાઈ આ ઘટના જે બની છે અન્ય કોઈ સ્થાને ન બને એવી આપ સૌને, સમાજને તો અમારે એવું છે કે એક દીકરો ખોયો છે અમે, પણ સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવી ઘટના બીજે ન બને. પોલીસ પરિવાર રાજકીય લેવલે જે કંઈ કરવાનું થતું એ કરે. એક આપને તમામને વિનંતી. જય શહેર મહારાજ.